નમસ્કાર દોસ્તો, 23 જૂનથી શરૂ થતી આપણી GTU એક્ઝામની બેસ્ટ પ્રિપેરેશન કરવા માટે, કોન્ફિડન્સ સાથે પ્રિપેરેશન કરવા માટે આપણે કેવી સ્ટ્રેટેજી ફોલો કરવી જોઈએ, 21 દિવસની સ્ટ્રેટેજી તમને જે દેખાઈ રહી છે શું છે એની સંપૂર્ણ ઇન્ફોર્મેશન આ વિડીયોની અંદર આપવા માટે જઈ રહ્યો છું. અને આ જ સ્ટ્રેટેજી દોસ્તો આપણે આપણા ક્રેશ કોર્સની અંદર યુઝ કરવાના છીએ અને એને ફોલો કરવાના છીએ. તો લેટ સ્ટાર્ટ કરીએ શરૂઆત. તો આપણું દોસ્તો આ પ્રમાણે ટાઈમ ટેબલ સેટ થયેલું છે. તો આ ટાઈમ ટેબલ પ્રમાણે દોસ્તો સૌપ્રથમ તમે જુઓ તો સર્વેઇંગમાં 3 દિવસની છુટ્ટી આવે છે. તો સર્વેઇંગ સબ્જેક્ટને અત્યારથી જ રેડી કરીને રાખી દો દોસ્તો. તો પછી જ્યારે આ 3 દિવસની છુટ્ટીઓ એમાં રિવિઝન કરવાનું જ રહે. ઓકે, તો એના માટે સૌપ્રથમ તમારે છે ને સર્વેઇંગને ફોકસ કરાય દોસ્તો. તો અહીંયાથી આપણે પહેલી 6 થી દોસ્તો એડવાન્સ સર્વે સ્ટાર્ટ કરી દેવાય. અને એડવાન્સ સર્વેઇંગમાં તમે જુઓ 5 ચેપ્ટર છે દોસ્તો, એક દિવસમાં એક ચેપ્ટર. તો એડવાન્સ સર્વેઇંગમાં એક દિવસમાં એક, આ બીજું ચેપ્ટર, ત્રીજું ચેપ્ટર, ચોથું ચેપ્ટર, પાંચમું ચેપ્ટર, એડવાન્સ સર્વેઇંગ કમ્પ્લીટ. તો મસ્ત દોસ્તો આ પ્રમાણે તમારે ટાઈમ ટેબલ બનાવાય. તમે તો એક દિવસમાં વધારે ચેપ્ટર પણ કરી શકશો, પણ હું અભ્યાસ તમને એક દિવસમાં એક ચેપ્ટરનો કરાવીશ અને મસ્ત કામકાજ થશે. અને આપણા ક્રેશ કોર્સની અંદર એક દિવસમાં એક ચેપ્ટર થશે અને એ જ દિવસે એ ચેપ્ટરની પ્રેક્ટિસ ટેસ્ટ આપણે સેટ કરશું દોસ્તો. અને એ પ્રેક્ટિસ ટેસ્ટની અંદર માત્ર ને માત્ર GTU એક્ઝામ માટે જે ઇમ્પોર્ટન્ટ કન્ટેન્ટ હોય ને એવું જ કન્ટેન્ટ તમને પૂછીશું. એની પ્રેક્ટિસ તમારી થશે એટલે ખૂબ સારો કોન્ફિડન્સ તમને ડેવલપ થશે. એના પછી દોસ્તો આપણે વાત કરીએ તો 6 થી આપણે કઈ શરૂઆત કરવી જોઈએ. તો હવે સોઇલ મિકેનિક્સ ઉપર ફોકસ કરો. 2 દિવસની છુટ્ટી આવે છે, છેલ્લું એ પેપર છે. તો સોઇલ મિકેનિક્સને પણ પહેલા ઉપાડી લો દોસ્તો. પછી અહીંયા માત્ર રિવિઝન કરવાનું જ રહે. તો સોઇલ મિકેનિક્સમાં ચેપ્ટર છે 8. 8માંથી 2 ચેપ્ટર તો બહુ નાના છે દોસ્તો, એક દિવસની અંદર પણ થઈ જાય. તો 6 દિવસ દોસ્તો આપણે એને આપીશું. તો સોઇલ મિકેનિક્સને 6 દિવસ આપવામાં આવે. ચેપ્ટર નંબર 1, 2, 3, 4, 5, 6, 7, 8 બરાબર. એટલે બેલેન્સ થઈ જશે, અંદર જ સેપરેટમાં બેલેન્સમાં આરામથી થઈ જવાના છે. 6 દિવસની અંદર 8 ચેપ્ટર. તો આ રીતના દોસ્તો એડવાન્સ સર્વે પછી સોઇલ મિકેનિક્સનો આ પ્રમાણે સમય તમારે આપી દેવો જોઈએ. એના પછી દોસ્તો આપણે વાત કરીએ તો સોઇલ મિકેનિક્સનું કામકાજ થઈ ગયું છે, એડવાન્સ સર્વેઇંગનું કામકાજ થઈ ગયું છે. હવે સ્ટ્રક્ચર મિકેનિક્સ આપણો મેઇન સબ્જેક્ટ છે, એના ઉપર ફોકસ કરો. 6 ચેપ્ટરનો સબ્જેક્ટ છે અને પહેલું જ પેપર એનું છે. તો એની પ્રિપેરેશન દોસ્તો જ્યારે પેપર તમે આપવાના છો 23 તારીખે, તો એના અગાઉના જે દિવસો હોય ને ત્યારે જ કરાય વ્યવસ્થિત પ્રિપેરેશન. નહીં તો તમે અહીંયા પણ તૈયારી કરશો ને અહીંયા પણ તૈયારી કરશો, ડબલ ટાઈમ જશે. તો ડબલ ટાઈમ ન જાય અને અહીંયા ફૂલ્લી ફોકસ સાથે તમારું કામકાજ થાય એના માટે દોસ્તો અહીંયા જ એને સેટ કરવો જોઈએ. તો સોઇલ મિકેનિક્સ પછી આપણે SM2 ને અહીંયા સેટ કરીએ દોસ્તો. તો 6 ચેપ્ટર છે. તો ચેપ્ટર 1, 2, 3, 4, 5, 6 6 દિવસ પ્રેમથી આપી દો. SM2 ચેપ્ટર 1, 2, 3, 4, 5, 6 21 તારીખના તમારું કામકાજ પતી જાય. આપણે પણ ક્લાસીસની અંદર આ પ્રમાણે જ કરાવીશું દોસ્તો. અને એ પ્રમાણે કરાવશું ને દરરોજની દરરોજ ટેસ્ટ લેશું આપણે. એટલે 21 તારીખે તમારું કમ્પ્લીટ થઈ જશે SM2 વિથ ટેસ્ટ. 22 તારીખે દોસ્તો તમારે જસ્ટ રિવિઝન કરવાનું છે ને ચિલ કરવાનું છે. અને 22 તારીખે સવારે 10:30 વાગે પેપર આપવાનું છે, 70 માર્ક્સનું SM2નું. અને 23 તારીખે GTUનું ફાઇનલ પેપર આપવાનું છે. તો 22 તારીખે તમે પેપર આવશો ને તો ખૂબ કોન્ફિડન્સ તમારો ડેવલપ થઈ જશે. અને પેપર હું તમને આપીશ દોસ્તો. ઓકે, તો આ પ્રમાણે દોસ્તો કામકાજ કરાય. અમે અત્યારે ડિપ્લોમા 6 સેમેસ્ટરની આજથી જે એક્ઝામ શરૂ થઈ એમાં DRCSનું આજે પેપર હતું, તેમાં આ સ્ટ્રેટેજી ફોલો કરેલી છે કે આજે પેપર હતું તો 31 તારીખના પેપર હતું તો 30 તારીખના પેપર લખી નાખો સવારે 10:30 વાગે. તો એનાથી ખૂબ સારો કોન્ફિડન્સ વધ્યો છે, સ્પીડ પણ વધી છે દોસ્તો. તો આ તમને બેનિફિટ્સ અહીંથી પ્રાપ્ત થશે. એના પછી દોસ્તો આપણે વાત કરીએ BTE અને WRMની. તો મારા માટે તો 4 જ દિવસ હવે બાકી રહ્યા છે. તો હું ક્રેશ કોર્સની અંદર મેં તમને કીધું તે પ્રમાણે સમય અનુકૂળતા પ્રમાણે કરાવીશ. તો સમય અનુકૂળતા પ્રમાણે 4 દિવસની અંદર આપણે BTE અને WRM લેશું. તો 2 દિવસ BTE કરીએ સેટ અને 2 દિવસ દોસ્તો WRM આપણે સેટ કરીએ. ઓકે, અને બીજી સ્ટ્રેટેજી દોસ્તો હું તમને એ આપીશ કે તમારે તો BTE અને WRM માટે સારા દિવસો આપવા જોશે, કારણ કે તમારે તો અહીંયા છૂટી નથી, એક દિવસની જ છૂટી છે. તો એ 2 સબ્જેક્ટ સારી રીતના તૈયાર થઈ જવા જોઈએ જ્યારે તમારી SM2નું પેપરની શરૂઆત થાય એની પહેલાં જ. તો એ માટે તમારે છે ને અહીંથી જ અહીંયા તો આપણે એક દિવસમાં એક ચેપ્ટર જ સેટ કર્યું છે, પણ એક દિવસમાં એક ચેપ્ટર પૂરું કરતાં આપણને ઓછો સમય લાગે. આપણી પાસે તો 24 કલાક હશે. તો 24 કલાકમાંથી આરામથી ઘણા બધા સમય આપણી પાસે અવેલેબલ રહેશે. તો આપણે એમાં બીજું કામ કરી શકીએ. તો એમાં તમારે WRM ને BTE પણ સાથે સાથે સેટ કરવાના રહેશે. એ કેવી રીતના કરી શકાય એની પણ ઇન્ફોર્મેશન તમને પ્રાપ્ત થઈ જશે. અને વિશેષ વાત દોસ્તો,
વિશેષ વાત, એક સરસ મજાની ચેલેન્જ આપણે સવારના પણ ઇન્ટ્રોડ્યુસ કરવાના છીએ, જે અમે ડિપ્લોમા 6 સેમેસ્ટરમાં પણ ઇન્ટ્રોડ્યુસ કરી હતી, અને એ છે મિરેકલ મોર્નિંગ ચેલેન્જ. અને આ મિરેકલ મોર્નિંગ ચેલેન્જ સવારે 6 વાગે શરૂ થાય છે. યાદ રાખજો દોસ્તો, આપણા ક્લાસ તો સાંજે 6 વાગે છે, પણ સવારે 6 વાગે મિરેકલ મોર્નિંગ ચેલેન્જ શરૂ થશે, જેની અંદર શું કરવામાં આવશે? તો સૌપ્રથમ પ્રાણાયામ કરવામાં આવશે, એના પછી વોર્મઅપ કરવામાં આવશે, એના પછી સૂર્ય નમસ્કાર કરવામાં આવશે, એના પછી દોસ્તો મેડિટેશન કરવામાં આવશે. અને એ મેડિટેશનની અંદર આપણા સબ્જેક્ટના મેડિટેશન હશે દોસ્તો, જેથી તમારું ક્વિક રિવિઝન એ મેડિટેશનની અંદર દરરોજ સવારે થતું આવશે. તો એ ચેલેન્જની અંદર જોડાવાની લાભ, એ ચેલેન્જની અંદર જોડાવાનો તક એ તમને પ્રાપ્ત થશે, જે લોકો આપણા ક્રેશ કોર્સની અંદર જોડાશે એ લોકોને. તો એમાં પણ દોસ્તો દરરોજ તમારું થોડુંક છે ને આ BTE, WRM, એડવાન્સ સર્વેઇંગ, SM2 એનું ક્વિક રિવિઝન થોડું થતું રહેશે. એટલે એ પણ તમને એક એડવાન્ટેજ એનો પ્રાપ્ત થવાનો છે. તો હજુ જેમને જોઈન થવું હોય તો ક્રેશ કોર્સનું એડમિશન ઓપન છે. ઘણા બધા વિદ્યાર્થીઓ રજિસ્ટ્રેશન કરાવી દીધા છે અને રજિસ્ટ્રેશન થઈ રહ્યા છે. તો માત્ર 500 રૂપિયાની અંદર આ પ્રમાણે સરસ મજાના 21 દિવસની અંદર તમને તૈયારી કરાવવામાં આવશે, જેથી કરીને તમને ફેલ થવાનું તો ટેન્શન જ નીકળી જાય, સ્કોરિંગ લેવલ સુધી તમે પહોંચી જાઓ એ પ્રમાણેની પ્રિપેરેશન દોસ્તો તમને કરાવવામાં આવશે. તો જેમને પણ જોઈન થવું હોય, આપણો જે વોટ્સઅપ નંબર છે 8160110779, આ વોટ્સઅપ નંબર ઉપર મને મેસેજ કરજો કે 4th સેમ ડિપ્લોમા ક્રેશ કોર્સમાં જોઈન થવું છે. તો હું તમને QR કોડ આપીશ, એ QR કોડ ઉપર 500 રૂપિયા ફીસ પે કરી દોસ્તો તમારે મને એનો સ્ક્રીનશોટ પાછો મોકલવાનો, એટલે હું તમને આપણા ક્લાસરૂમની લિંક આપીશ. એ લિંક થ્રુ જ તમારે જોઈન થવાનું રહેશે, બાકી તમે જોઈન થઈ શકશો નહીં. તો આ રીતના દોસ્તો આપણી એડમિશન પ્રોસેસ છે. તો આ રીતના તેમને પણ જોઈન થવું હોય એ પ્રેમથી જોઈન થઈ શકે છે. અને આ માત્ર ને માત્ર આવતીકાલ સુધી સાંજે 6 વાગ્યા સુધી જ વેલિડ છે. એના પછી ફીસ 1000 રૂપીસ થવાની છે. તો તમારા ફ્રેન્ડ સર્કલ સાથે પણ આ વિડીયોને શેર કરી શકો છો. અને જેમને પણ જોઈન થવું હોય પ્રેમથી જોઈન થજો, અને ના થવું હોય તો પણ દોસ્તો તમે તમારી રીતના પણ કોઈ સ્પેશિયલ એક સ્ટ્રેટેજી બનાવજો, શેડ્યુલ બનાવજો, પ્લાનિંગ કરજો અને એ પ્લાનિંગ ફોલો કરજો. બાકી મજા આવે એમ તમે તૈયારી કરશો, સવારે ઉઠ્યા 8 વાગે, પછી ઉઠીને પછી વિચારે ફ્રેશ થઈને હવે શું કયા સબ્જેક્ટ તૈયાર કરશું, કયો સબ્જેક્ટ વાંચીશું આપણે, એવું બધું કરવા જશો ને તો ટાઈમ એટલો બધો પસાર થઈ જશે ને તમારું આઉટપુટ બહુ જ ઓછું આવશે. અને છેલ્લા દિવસો જ્યારે આવશે ને પછી ટેન્શનનો પાર નહીં રહે. પછી ઘણા બધાને તો 3rd સેમેસ્ટરની પણ એક્ઝામો બાકી છે, તો એ 3rd પણ આપવાની થશે, 4th પણ આપવાની થશે. તો પ્રિપેરેશન તમે કેવી રીતના કરશો? એટલે અત્યારથી જ વ્યવસ્થિત એક સ્ટ્રેટેજી ફોલો કરવામાં આવે તો ટીપે ટીપે જેમ સરોવર ભરાય ને એમ સરસ મજાનું સમયે પ્રિપેરેશન થઈ અને કોન્ફિડન્સવાળી પ્રિપેરેશન દોસ્તો તમારી થઈ જાય. અને આપ સૌની એવી પ્રિપેરેશન થાય એવી શુભેચ્છાઓ અને શુભકામનાઓ સાથે આ વિડીયોની કરીએ આપણે સમાપ્તિ.